हेलो दोस्तों, वेलकम टू ट्रांस जेनेटिक में। तो फ्रेंड्स, आशा रखो कि તમે બધા મજામાં છો, મસ્ત છો। તો ફ્રેન્ડ્સ, આપણે પાવર સિસ્ટમ ની લેક્ચર સિરીઝ સ્ટાર્ટ કરી હતી, એમાં તમે જુઓ તો કે આની પહેલા આપણે કન્ડક્ટર ઓફ આપણે કમ્પેરીઝન ઓફ કન્ડક્ટર મટીરીયલ આપણે ભણતા હતા, બરાબર। એમાં આપણે અંડર આપણે ઓવરહેડ ટ્રાન્સમિશન લાઇન માટે બધી જ ઓવરઓલ 10-10 સિસ્ટમ જોઈ લીધી હતી। આની પહેલાના વિડિયોમાં આપણે અન્ડરગ્રાઉન્ડ સિસ્ટમ માટે આપણે સ્ટાર્ટ કરી હતી, એમાં આપણે ડીસી 2 વાયર સિસ્ટમ આપણે જોઈ હતી, બરાબર। આ વિડિયોની અંદર આપણે ચર્ચા કરશું टू वायर डीसी सिस्टम विद मिड पॉइंट अर्थे, बराबर। जे एसी માં છે ને, મતલબ કે જે રીતના આપણે ઓવર ટ્રાન્સમિશન લાઇન માં જોયું હતું, એવી જ રીતના આપણે 10-10 સિસ્ટમ આપણે અન્ડરગ્રાઉન્ડ સિસ્ટમ ની અંદર જોવાની છે, બરાબર। થોડો ઘણો અમુક સિસ્ટમ માં ફેરફાર આવશે, બાકી બધું સેમ એઝ ઇટ રહેશે, બરાબર। એટલે કમ્પેરીઝન ઓફ કન્ડક્ટર મટીરીયલ ઇન અન્ડરગ્રાઉન્ડ યુજી, એટલે અન્ડરગ્રાઉન્ડ સિસ્ટમ માટે ડીસી 2 વાયર સિસ્ટમ વિથ મિડ પોઇન્ટ અર્થે સિસ્ટમ। તો અહીંયા તમે જો ડીસી 2 વાયર સિસ્ટમ છે, તો અહીંયા તમને મિડ પોઇન્ટ અર્થે સિસ્ટમ બતાવે છે, અહીંયા તમને વોલ્ટેજ મેક્સિમમ મળે છે, બરાબર। અહીંયા પણ 2 વાયર સિસ્ટમ છે, અહીંયા આપણે વચ્ચેથી મિડ પોઈન્ટ થી અર્થ કરેલો છે। પાવર બરાબર શું થશે, તો કે Vm / I2 થશે, બરાબર। પાવર ઇક્વલ ટુ Vi, તો I2 ને સૂત્રનો કરતા બનાવીએ તો I2 બરાબર પાવર ના છે માં Vm, ઓકે। R નું સૂત્ર લખી દઈએ એટલે R2 બરાબર rho L / A2, ઓકે। R2 બરાબર અને R1 2 મતલબ કે બીજા નંબરની સિસ્ટમ છે, નાની પહેલા તમે બધા વિડિયો જોયા છે, તમને આઈડિયા હશે કે ભાઈ એવું કોઈ નામ આપવાની ફરજિયાત જરૂર નથી, બરાબર। તો આપણે બુક વાઇઝ જઈએ છીએ એટલે સિસ્ટમ વાઇઝ આપણે 1 2 3 નામ આપીએ છે, તમે કદાચ તમારા બુક માં ખાલી આઈ લખો તો કઈ ફેર પડતો નથી, ઓકે। હવે તો કે તમને આઈડિયા છે કે ભાઈ સૌથી પહેલા લાઈન લોસિસ ફાઇન્ડ કરો, ત્યાર પછી એરિયા ને સૂત્ર નો કરતા બનાવો, પછી વોલ્યુમ ફાઇન્ડ કરો, બરાબર। તો કે લાઈન લોસિસ, લાઈન લોસિસ એટલે કે W ઇઝ ઇક્વલ ટુ I સ્ક્વેર R, બીજા નંબર ની સિસ્ટમ છે એટલે I2 સ્ક્વેર R2, બરાબર। કેટલા વાયર છે, બે કન્ડક્ટર છે, બરાબર। એટલે બે કન્ડક્ટર છે એટલે આપણે એને કહેશું 2 I સ્ક્વેર R, ડન। તો કે W ઇઝ ઇક્વલ ટુ 2 એને ગુણ્યા I નું સૂત્ર શું છે, તો કે પાવર ના છે તો Vm, તો કે P ડિવાઇડેડ બાય Vm હોલ સ્ક્વેર ઇનટુ R બરાબર rho L ડિવાઇડેડ બાય A2, ઓકે। હવે તો કે W ઇઝ ઇક્વલ ટુ 2 પાવર નો સ્ક્વેર થઈ જશે 2 P સ્ક્વેર rho L ડિવાઇડેડ બાય Vm ઇનટુ એરિયા 2। એરિયા ના સૂત્ર નો કરતા બનાવો તો A2 બરાબર 2 P સ્ક્વેર rho L ડિવાઇડેડ બાય Vm W, આ આપણને એરિયા નું સૂત્ર મળ્યું, ડન। આ પ્રોસેસ બધાયની અંદર સેમ પ્રોસેસ આપણે કરતા આવ્યા છીએ, બરાબર। એટલે તમને ખાલી એક બે સિસ્ટમ સમજાઈ જાય ને, પછી તમારે બધી જગ્યાએ ખાલી એક જોવાનું છે કે કેટલા કન્ડક્ટર છે, લાઈન લોસ કેટલો થાય છે, વોલ્યુમ માં આપણે કેટલા કન્ડક્ટર લેવાના છે, બાકી બધી જગ્યાએ સેમ એઝ ઇટ ઇઝ મેથડ છે। પહેલા લાઈન લોસિસ ફાઇન્ડ કરો, બરાબર, એરિયા ને સૂત્ર નો કરતા બનાવો, પછી વોલ્યુમ ફાઇન્ડ કરો। હવે વોલ્યુમ ઓફ કન્ડક્ટર મટીરીયલ ડીસી 2 વાયર સિસ્ટમ વિથ મિડ પોઈન્ટ અર્થે, તો કે વોલ્યુમ કેટલું થશે, વોલ્યુમ ઇઝ ઇક્વલ ટુ એરિયા ઇનટુ લેન્થ, બે કન્ડક્ટર છે એટલે 2 AL આવશે, 2 AL 2 એને ગુણ્યા એરિયા એને ગુણ્યા લેન્થ, તો કે 2। એરિયા નું સૂત્ર શું છે, તો કે આ રી 2 P સ્ક્વેર rho L ડિવાઇડેડ બાય, સોરી અહીંયા Vm નો સ્ક્વેર કરતા રહી ગયો છે, બરાબર। અહીંયા Vm નો અહીંયા P સ્ક્વેર થશે, Vm નો પણ સ્ક્વેર થશે, એ લખતા ભૂલાઈ ગયું છે, અને અહીંયા Vm સ્ક્વેર થશે, બરાબર, આ એક ભૂલ થઈ ગઈ। એટલે 2 W બરાબર શું મળશે, 2 P સ્ક્વેર, કારણ કે આ P નો વર્ગ થશે તો Vm નો સ્ક્વેર થશે, 2 P સ્ક્વેર rho L ડિવાઇડેડ બાય Vm સ્ક્વેર ઇનટુ A, બરાબર। એટલે અહીંયા એરિયા નું સૂત્ર શું આવશે, એરિયા બરાબર 2 p સ્ક્વેર rho l ડિવાઇડેડ બાય vm સ્ક્વેર ઇનટુ w, બરાબર। તો કે 2 p સ્ક્વેર rho l ડિવાઇડેડ બાય vm સ્ક્વેર ઇનટુ w એને ગુણ્યા l, l l નો ગુણાકાર થશે, 2 2 નો ગુણાકાર થશે, તો આપણને વોલ્યુમ ઓફ કન્ડક્ટર મટીરીયલ કેટલું મળશે, વોલ્યુમ ઇઝ ઇક્વલ ટુ 4 p સ્ક્વેર rho l સ્ક્વેર ડિવાઇડેડ બાય vm સ્ક્વેર w। આ આપણને વોલ્યુમ ઓફ કન્ડક્ટર મટીરીયલ કેટલું મળ્યું, તો કે આપણે ડીસી 2 વાયર સિસ્ટમ વિથ મિડ પોઈન્ટ અર્થે સિસ્ટમ નું મળ્યું, બરાબર। 4 પી સ્ક્વેર રોયલ ડિવાઇડેડ બાય વીએમ સ્ક્વેર ડબલ। હવે આની કમ્પેરીઝન આપણે કોની સાથે કરવાની છે, તો કે આની કમ્પેરીઝન આપણે ડીસી 2 વાયર સિસ્ટમ સાથે કરવાની છે, બરાબર। તો આપણે અહીંયા લખીએ કમ્પેરીઝન, તો કમ્પેરીઝન કેની થશે, તો કે ડીસી 2 વાયર વોલ્યુમ ઓફ કન્ડક્ટર મટીરીયલ ડીસી 2 વાયર મિડ પોઈન્ટ અર્થે સિસ્ટમ એના છેદમાં વોલ્યુમ ઓફ કન્ડક્ટર મટીરીયલ ડીસી 2 વાયર સિસ્ટમ, એટલે એના છેદમાં વોલ્યુમ ઓફ કન્ડક્ટર મટીરીયલ ડીસી 2 વાયર સિસ્ટમ। હંમેશા ડીસી 2 વાયર સિસ્ટમ આના બધાયનો કમ્પેરીઝન કરશું એટલે છેદમાં ડીસી 2 વાયર સિસ્ટમ આવશે, બરાબર। આ આખો વોલ્યુમ લેવાનો છે, આપણે વોલ્યુમ ઓફ કન્ડક્ટર મટીરીયલ આખું આખું લખવું ન પડે, એટલે સીધે સીધું આપણે ડીસી 2 વાયર મિડ પોઈન્ટ અર્થે સિસ્ટમના છેદમાં ડીસી 2 વાયર સિસ્ટમ લખી નાખીએ છીએ, બરાબર।
તો કે DC 2 વાર મીટર મીટર થ્રેડ સિસ્ટમ નું આપણે વોલ્યુમ શું મળ્યું તો કે આ છે 4p² rho l² ડિવાઇડેડ બાય vm² w ઓકે vm² w DC 2 વાર મીટર મીટર થ્રેડ સિસ્ટમ નું એને આપણે જેને આપણે k જાહેરા હતા બરાબર તો એના આખાઈ ના છેદમાં 4p² rho l² ડિવાઇડેડ બાય vm² w આ આપણે DC 2 વાર સિસ્ટમ નું વોલ્યુમ ઓફ કન્ડક્ટર મટીરીયલ છે બરાબર હવે આને આપણે જો પ્રોપર કરીએ તો 4p² rho l² ના છેદમાં vm² w એને ગુણ્યા ભાગાકારમાં છે એને આપણે ગુણાકારમાં લઈ જાય તો આ vm² ઉપર આવી જશે એના છેદમાં 4p² rho l² આખું ગયો તો આન્સર આવશે 1 બરાબર તો એનો મતલબ એવો થયો કે વોલ્યુમ ઓફ કન્ડક્ટર મટીરીયલ DC 2 વાર મિડપોઇન્ટ અર્થેડ સિસ્ટમ ઇઝ ઇક્વલ ટુ DC 2 વાર સિસ્ટમ એનો મતલબ કે DC 2 વાર સિસ્ટમમાં અને મિડપોઇન્ટ અર્થેડ સિસ્ટમમાં સેમ વોલ્યુમ ઓફ કન્ડક્ટર મટીરીયલ જોશે આ અહીંથી સાબિત થઈ છે 1 આવ્યું ને એનો મતલબ 2 થયો બરાબર આ એક બહુ મોસ્ટ એમપી એમસીક્યુ થઈ શકે છે બરાબર કારણ કે અહીંથી સિમ્પલ સિમ્પલ એમસીક્યુ બને એટલે આપણે તમને અહીંયા ડાયરેક્ટ 1 આવી ગયું તો એક્ઝામ ની અંદર સિમ્પલ પૂછી શકે છે બરાબર એટલે અહીંયા ખાસ તમારે યાદ રાખવાનું છે કે ભાઈ DC 2 વાયર મિડપોઇન્ટ અર્થેડ સિસ્ટમ ઇઝ ઇક્વલ ટુ DC 2 વાયર સિસ્ટમ DC 2 વાયર મિડપોઇન્ટ અર્થેડ મિડપોઇન્ટ અર્થેડ સિસ્ટમ is equal to DC 2 wire system એટલે અહીંયા તમે એવું લખી શકો છો વોલ્યુમ ઓફ કન્ડક્ટર મટીરીયલ DC 2 વાયર મિડપોઇન્ટ અર્થેડ સિસ્ટમ ઇઝ ઇક્વલ ટુ વોલ્યુમ ઓફ કન્ડક્ટર મટીરીયલ ઓફ DC 2 વાયર સિસ્ટમ બેમાં સરખું મટીરીયલ ની જરૂર પડે છે ઓકે એટલે આપણો આન્સર 1 આવ્યો છે ઓકે પાછું એક વખત જોઈ લઈએ તો કે DC 2 વાયર મિડપોઇન્ટ અર્થેડ સિસ્ટમ તમને અહીંયા બે સિસ્ટમ આપેલી છે અહીંયા મેક્સિમમ વોલ્ટેજ છે અહીંયા મિડપોઇન્ટ અર્થ કરેલું છે પાવર બરાબર VM * I2 તો કાઈ ટુ બરાબર પાવર ના સેટમાં VM R = ρl / A લાઈન લોસ સૌથી પહેલા ફાઇન્ડ કરો તો લાઈન લોસ = 2I² R I - I નો સૂત્ર મૂકો એટલે 2 એને ગુણ્યા પાવર ના સેટમાં VM નો હોલ સ્ક્વેર * ρl / A બરાબર તો કે W બરાબર 2P² ρl / VM² * એરિયા એરિયા ના સૂત્ર નો કરતા બનાવો એરિયા બરાબર 2P² ρl / VM² * W W એટલે લાઈન લોસિસ વોલ્યુમ ફાઇન્ડ કરો તો 2 * એરિયા * લેન્થ તો કે એરિયા એને ગુણ્યા 2p² rl / vm² w એને ગુણ્યા l તો આપણને DC 2 વાયર મિડપોઇન્ટ અર્થેડ સિસ્ટમ નું વોલ્યુમ કેટલું મળ્યું તો કે 4p² rl² / vm² w ઓકે હવે બે ની કમ્પેરીઝન કરો તો DC 2 વાયર મિડપોઇન્ટ અર્થેડ સિસ્ટમ ના છેદમાં DC 2 વાયર સિસ્ટમ તો કે આ બે નું ફાઇનલ કરો એટલે આપણને આન્સર શું આવશે 1 આવશે તો કે બંને માં સરખું મટીરીયલ જોઈએ છે ઓકે સ્ક્રીનશોટ લેવો હોય તો તમે સ્ક્રીનશોટ લઈ લો ઓકે ફ્રેન્ડ્સ તો આશા રાખું છું આ સિસ્ટમ તમને વ્યવસ્થિત રીતે સમજાણી હશે બરાબર આમાં તમને કઈ ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટ કરી શકો છો સાથે સાથે નોટ્સ બનાવતા રહેજો જેથી તમને પ્રોબ્લેમ ના આવે આખું પાવર સિસ્ટમ જ્યારે ભણાવી દઈએ છીએ ને તમારી નોટ્સ એકદમ કમ્પ્લીટ થઈ જશે તો તમારો પાવર સિસ્ટમ એકદમ વ્યવસ્થિત રીતે તૈયાર થઈ જશે ઓકે થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો ફ્રેન્ડ્સ લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ ટ્રાન્ઝેન્ટ